અમરેલીના વડિયા તાલુકાના બરવાડા બાવળ ગામે 14 વર્ષથી દરેક પૂનમ અને બીજને દિવસે બટુક ભોજન ગામના તમામ બાળકોને કરાવવામાં આવે છે. અમરેલીના વડિયા તાલુકાના બરવાડા બાવળ ગામે 14 વર્ષથી દરેક પૂનમ અને બીજને દિવસે બટુક ભોજન ગામમાં તમામ બાળકોને કરાવવામાં આવે છે. બરવાડા બસ સ્ટેન્ડ પાસે બજરંગદાસ બાપની મૂર્તિ અને આશ્રમ આવેલ છે. ત્યાં 14 વર્ષ પહેલા મૂર્તિ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારથી આ પ્રથા ચાલુ છે. તેમજ રોજ કૂતરાને રોટલા નાખવામાં આવે છે. ગામના યુવાનો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે. બેન, તમારું ગામ? બરવાડા બાવળ. હવે બરવાડા બાવળ ગામની અંદર બાપા સીતારામ મંડળ વિશે તમારે શું કહેવા માંગો છો? મારું નામ જયાબેન ગાંડુભાઈ ડોંગા. 14 વર્ષ થયા અમારા ગામમાં બાપા સીતારામની મૂર્તિનું પ્રાણ પ્રતિષ્ઠા પોષ મહિનાની પૂનમને દી થયું છે. તો બાપા સીતારામનું બધું નાના મોટા ભાઈઓ બહેનોનું સપોર્ટ અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યારથી રથયાત્રા ચાલુ છે. દર વર્ષે અમારે નાની પોષી પૂનમને દી રથયાત્રા ચાલુ રહેશે. અને પછી અમારે દર પૂનમે અને દર બીજે અમારે ભાઈ બધાય એના બટુક ભોજન કરાવે, કૂતરાને લાડવા નાખે અને દરરોજથી કૂતરાને રોટલા નાખે. 6 વાગે તો આ ભાઈઓ અમારે રોટલા નાખવા નીકળી જાય છે. નાના મોટા રસોડા બને અને અમારે એ બધાય છે ને બધી એની રસોડાની સામગ્રી બધી કમ્પ્લીટ એને ઘસે અને બધાનો સપોર્ટ સારો છે. ગામનો આખા ગામનો સપોર્ટ છે અને એમાં કોઈ ભેદભાવ કે કોઈ છે નહીં. અને જેને નાના મોટા ને રસોડા કરવા હોય તો એ બધાય રસોડા અમારા ગામમાં થાય છે અને ગામનો સપોર્ટ બહુ સારો છે. અમારે જેટલા વર્ષો થયા છે તેદું એમનો અખંડ હાલ્યા જશે. બાપા સીતારામની દયા બગદાણા વિશે જેવું થાય છે એવું અમારે બરવાડા બાવરમાં છે. તમારું ગામ? બરવાડા બાવળ. તમારું નામ? અકાવર બરવાડ. હા, તો આ બાપા સીતારામ મંડળ તમારા ગામમાં હાલે છે એ વિશે તમે શું કહો છો? બાપા સીતારામ મંડળ અમારા ગામની અંદર દર 14 વર્ષથી હાલે છે અને દર પૂનમે બટુક ભોજન ધરાવે છે. બાપા સીતારામ ગ્રુપ ગમે તે નાની મોટી સમસ્યા ગામની કઈ હોય કે તકલીફ હોય ત્યારે બાપા સીતારામ મંડળ ખડા પગે ઉભો રહે નિસ્વાર્થ ભાવે. તો બાપા સીતારામ મંડળ હાલે છે, ગામનો સાથ સપોર્ટ છે બધે. અને આખા મહિનામાં શું કાર્ય કરે છે? એ ધર્મના કઈક કાર્ય કરતા હોય એ વિશે? ગામની અંદર ધાર્મિક કાર્યની અંદર દર પૂનમે બટુક ભોજન કરાવે છે અને કાયમી માટે કૂતરાઓને રોટલા નાખે છે. કાયમિક રોટલા નાખે? કાયમી માટે કૂતરા બાપા સીતારામ મંડળ કાયમી માટે હાથ મહેનત કરી રોટલા બનાવી અને કાયમી વહેલે સવારે 5 થી 6 વાગ્યામાં અમારા બાપા સીતારામ મંડળના સભ્યો કૂતરાને રોટલા નાખવા નીકળી જાય. તો ગામમાં કોઈ મદદરૂપ આ મંડળ થાય છે હોતી? ગામમાં કોઈ એવી નાની મોટી કે આર્થિક હોય કે નાના માણસોનો પ્રસંગ હોય ત્યાં બાપા સીતારામ મંડળના સ્વયંસેવકો અમારી રીતે અને જાતે મહેનત કરી અને નાના એવા પ્રસંગ હોય કોઈ ગરીબ માણસોનો કઈ રસોડું હોય તો એ પૂરું કામ કરાવી દે છે. તો આ મંડળ 14 વર્ષ હાલે છે? આ 14 વર્ષથી હાલે છે બાપા સીતારામ મંડળ. 14 વર્ષથી રેગ્યુલર દર પૂનમે બટુક ભોજન થાય છે અને વધારાનું દર બીજની અંદર પણ બટુક ભોજન કરાવે છે. તો આ કાર્યની અંદર કોઈ એવી પણ હશે ને કે દર વર્ષે બાપા સીતારામનો કઈ એક ઉત્સવ આવતો હોય એવું કાર્ય થાય ખરા? પૂર્વ પૂનમ. તો શું ઉત્સવ થાય છે? અને અંદર આખા ગામનું જમણવાર કરીશું. આખા ગામની અંદર સ્વયં આખા ગામની અંદર પ્રસાદી પૂરી પાડી છે અને બટુક ભોજન તો સતત ચાલુ જ છે. અને ગામની લાગણી મુજબ બધા ઉભા રહે છે? આ ગામની લાગણી બધા ઉભા રહે છે અને અમે કોઈ પણ જાતનો ફંડ ફાળો કરતા નથી. લોકો એની રીતે સ્વયં આવીને કઈ આપે તો એ બાકી અમારી બાપા સીતારામને કઈ ભૂખ હાલતી નથી. ભારે મહેનત કરી રહ્યા છે. KTV ન્યૂઝ ગુજરાતી સાથે રાજુ કારિયા વડિયા.